વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રીત નંબર 3 નફા નુકસાન નો પ્રમાણ શોધી નફાની વહેંચણી કરો. નફા નુકસાન નો પ્રમાણ આપણે શોધવાનું છે. નફા નુકસાન નો પ્રમાણ શોધી અને જે કઈ નફો આપેલો હોય એની વહેંચણી કરવાની છે. તો આપણે પહેલા જોઈશું કે નફા નુકસાન નું પ્રમાણ કેવી રીતે મેળવી શકાય. યાદ રાખવાનું છે તમારે કે નો ના ની કરતા નો ની ના અને કરતા આ વસ્તુ યાદ રાખવાની, કેમ કે આના આધારે આપણને ખબર પડશે કે આપણે કોને ધારીએ અને નફા નુકસાનનું પ્રમાણ મળે. દાખલા નંબર 11, P ને Q ના હિસ્સાનો ત્રીજો ભાગ અને R ને Q ના હિસ્સાનો અડધો ભાગ મળે. જો પેઢીનો નફો 11,000 રૂપિયા હોય તો દરેક ભાગીદારને કેટલો નફો મળશે? તો આપણી પાસે ત્રણ ભાગીદારો છે, એક છે P, એક છે Q અને એક છે R. P ને Q ના હિસ્સાનો ત્રીજો ભાગ, યાની કે P જે છે એને Q ના હિસ્સાનો ત્રીજો ભાગ, એટલે Q ને જે મળશે એનો ત્રીજો ભાગ કોને મળશે? P, યાની 1/3. R ને Q ના હિસ્સાનો અડધો ભાગ, R ને Q ના હિસ્સાનો કેટલામો ભાગ? અડધો, યાની Q ને મળશે એમાંથી અડધો ભાગ કોને મળશે? R, યાની 1/2. હવે અહીંયા Q ને મળે તો કોને મળે? P ને. અને Q ને મળે તો કોને મળે? R. એટલે આપણે Q ને ધારવો પડશે. અહીંયા લખીએ, ધારો કે Q નો નફો બરાબર આ જે બંનેનો છેદ આપણે લીધો છે એ છેદનો ગુણાકાર કરીએ, 3 × 2 = 6, 3 × 2 = 6. હવે આપણને ખબર પડી ગઈ કે ભાઈ Q નો નફો કેટલો આવ્યો? 6 રૂપિયા. તો Q નો 6 રૂપિયા નફો આવ્યો તો P ને કેટલો મળશે? તો કે એનો 1/3, યાની P નો નફો બરાબર 6 × 1/3, 6 × 1 = 6/3 બરાબર કેટલા? 2 રૂપિયા. હવે Q નો આપણને ખબર છે 6 રૂપિયા, તો Q નો જેટલો મળશે એનો અડધો ભાગ કોને મળશે? R, 1/2. તો અહીંયા R નો નફો બરાબર 6 × 1/2 બરાબર 6 × 1/2 એટલે 3 રૂપિયા. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે નફા નુકસાન નું પ્રમાણ બરાબર P જેમ Q જેમ R. તો P નું કેટલું આવ્યું? 2 રૂપિયા. Q
ક્યુનું કેટલું 6 રૂપિયા અને આર નું કેટલું 3 રૂપિયા બરાબર કેટલા આવ્યા 11 હવે નફાની ગણતરી કરીએ તો નફો એડીનો નફો કેટલા રૂપિયા છે 11000 રૂપિયા નફાની ગણતરી તો નફાની વહેંચણી ત્યાં પહેલા પી નો નફો બરાબર 11000 ગુણ્યા પી નો વર્ગ કેટલો 2 2 ના રૂટમાં 11 બરાબર કેટલા આવશે 11000 ગુણ્યા 2 ભાગ્યા 11 બરાબર 2000 કેનો નફો મળી ગયો હવે ક્યુ નો નફો મેળવીએ ક્યુ નો નફો બરાબર 11000 ગુણ્યા ક્યુ નો ભાગ કેટલો 6 6 ભાગ્યા 11 બરાબર કેટલા આવ્યા તો કે 11000 ગુણ્યા 6 ભાગ્યા 11 બરાબર 6000 ત્યાર પછી આર નો નફો મેળવીએ આર નો નફો બરાબર 11000 ગુણ્યા 3 3 ભાગ્યા 11 કહ્યો તો કે 11000 ગુણ્યા 3 ભાગ્યા 11 બરાબર 3000 તો અહીંયા આપણે એવું કહી શકીએ કે માટે P Q અને R નો નફો અનુક્રમે 2000 6000 અને 3000 રૂપિયા થાય તો વિદ્યાર્થી મિત્રો આ આપણે રીત નંબર 2 નફા નુકસાનનું પ્રમાણ શોધી અને નફાની વહેંચણી કરી આપણે હવે પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે રીત નંબર 3 ઉપર જઈશું